જય સ્વામિનારાયણ. કેમ છો બધા? હું વંદના સ્વાગત કરું છું તમારું મારી ચેનલ શ્રી હેલ્ધી ફૂડમાં. તો તમે જો હજી સુધી મારી ચેનલ ઉપર નવા હો તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચાલો બનાવવાનું શરૂ કરીએ. અડદની દાળ બનાવવા માટે આપણે અહીંયા 1 વાટકી દાળ લીધેલી છે, ટમેટું ઝીણું ચોપ કરીને લીધેલું છે, સરગવો લીધેલો છે. અડદની દાળમાં મોટાભાગે કોઈ સરગવો નાખતા નથી, પણ સરગવો હેલ્થ માટે પણ ખૂબ જ સારો છે. એક વખત જરૂરથી નાખીને ટ્રાય કરજો. સ્વાદમાં પણ સરગવો ખૂબ જ સરસ લાગે છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ એક કુકરમાં આ 1 વાટકી અડદની દાળને આપણે ધોઈ લેવાની છે. એક વાટકી અડદની દાળ છે તો આપણે અહીંયા 2 થી 2.5 વાટકી પાણી એડ કરવાનું છે. આ દાળને પલાળીને રાખવાની નથી, આ દાળ ફટાફટ બફાઈ જાય છે. થોડું મીઠું એડ કરશો. અને 4 થી 5 ટીપા જેટલું તેલ એડ કરશું, જેથી કરીને દાળનો ઉભરો ના આવે. સરગવો નાખીશું. ગેસ ઓન કરી અડદની દાળને આ 2 થી 3 સીટી થાય ત્યાં સુધી બફાવા દેવાની છે. દાળ ફટાફટ બફાઈ જાય છે. તો હવે આપણી અડદની દાળ બફાય ત્યાં સુધીમાં આપણે રોટલો બનાવી લઈએ. આ લોટ જાર, બાજરી અને મકાઈનો છે. આ રોટલો સ્વાદમાં પણ ખૂબ જ સરસ લાગે છે. અને જે લોકો ડાયટિંગ કરતા હોય તેની માટે પણ બેસ્ટ ઓપ્શન છે બાજરા, જાર અને મકાઈનો રોટલો. તો તમે જરૂરથી બનાવજો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. લોટ બનાવીએ ત્યાં સુધીમાં આપણે તાવડી તપવા મૂકી દેવાની છે. એક રોટલાનો લોટ લઈ અને મસળવાનો છે. મકાઈનો લોટ છે આમાં એડ, એટલે આપણે થોડો આને નરમ રાખીશું એટલે રોટલો વણવામાં સારું પડે. નહીં તો રોટલો ફાટી જશે, એટલે લોટને એકદમ નરમ રાખવાનો છે.
થોડા ભીના કરવાના છે. આપણી તાવડી તપી છે કે નહીં તે ચેક કરી લઈએ. આવી રીતે છમકારો બોલે ત્યાર પછી જ આપણે રોટલો નાખવાનો છે, નહીંતર તમારો રોટલો જો તાવડી નહીં તપી હોય તો ફાટી જશે. આપણી દાળ હવે બફાઈ ગઈ છે તો આપણે ગેસ બંધ કરી દઈએ. રોટલાને પલટાવી લેવાનો છે. આવી જ રીતે આપણે બીજો રોટલો પણ બનાવી લેવાનો છે. હવે હાથે રોટલાને દબાવવાનો છે, જેથી કરીને આપણો રોટલો સરસ મજાનો ફૂલી જશે. રોટલાને બંને બાજુ વ્યવસ્થિત ચોળવી લેવાનો છે. આપણો રોટલો બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો આપણા રોટલા તૈયાર છે. હવે આપણે દાળ બનાવી લઈએ.
ચેક કરી લઈએ. આપણી દાળ સરસ બફાઈ ગઈ છે. હવે આમાં જે આપણે સરગવાની સીંગ નાખી હતી તે બધી કાઢી લેવાની છે. સરગવાની જે સળીઓ હોય તે બધાને ભાવતી નથી, એટલે આપણે તેના અંદરનો પલ્પ કાઢી દાળમાં ઉમેરશું. આ બધો પલ્પ આપણે કાઢી લીધેલો છે. હવે આપણી દાળમાં છાશ ઉમેરવાનો છે. છાશથી દાળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. ચપટી હળદર. દાળ બાફતી વખતે આપણે મીઠું એડ કર્યું હતું, એટલે અત્યારે થોડું સ્વાદ પ્રમાણે જ નાખવાનું છે. દાળને થોડી અધકચરી ભાંગી લેશું. હવે આપણે દાળનો વઘાર કરીશું. ગેસ ઓન કરીએ. બે પાવડા જેટલું તેલ એડ કરવાનું છે. હવે આપણું તેલ આવી ગયું છે, તો આમાં આપણે રાઈ અને જીરું એડ કરશું. રાઈ જીરું બરાબર ફૂટી જાય એટલે હિંગ એડ કરશું. અહીંયા મેં લીમડો અને કસૂરી મેથી લીધેલી છે. હું ઝાઝાભાજી બધા શાકમાં કસૂરી મેથી યુઝ કરું છું, તેથી શાકની સુગંધ અને સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હું ચોપ કરેલું ટમેટું, અહીંયા આપણે દાળમાં લસણ એડ નથી કરતા, લસણની ચટણી અલગથી મૂકીએ છીએ. ટમેટું એકદમ ગળી જાય પછી આમાં થોડી ચટણી નાખીશું. ચટણી તમે સ્વાદ પ્રમાણે નાખી શકો છો. હવે આપણે દાળ એડ કરીશું. દાળને 5 થી 10 મિનિટ માટે ઉકળવા દેવાની છે, જેથી કરીને આપણે જે મસાલાનો વઘાર કર્યો છે તે બધું સરસથી મિક્સ થઈ જાય. આપણે દાળમાં છાશ નાખી છે એટલે આપણે લીંબુ નથી નાખવાનું. ઢાંકી દઈએ દાળને. હવે દાળને જોઈ લઈએ. દાળને ખાટી મીઠી કરવા માટે આપણે અહીંયા થોડો ગોળ એડ કરીશું.
ધાણા એડ કરીશું. હવે આપણી દાળ બની ગઈ છે. આપણે ગેસ બંધ કરી લઈએ. હમણાં ચોમાસાની ઋતુ આવે છે, તેમાં અડદની દાળ અને બાજરાના રોટલા ખાવાની ખૂબ જ મજા પડે છે. તો તમે આ રીતથી દાળ બનાવી જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણી અડદની દાળ અને બાજરાનો રોટલો. આપણે અહીંયા લસણની ચટણી અડદની દાળમાં ઉપરથી નાખવાની છે. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ શ્રી હેલ્ધી ફૂડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, નવા વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ફરી મળીએ નવી રેસીપી, નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ.